નમસ્કાર દર્શક મિત્રો, હું ધર્મિષ્ઠા રાવળ એનડીપી ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં આવેલા કુકરવાડા ગામે સહકારી મંડળીઓ દ્વારા સન્માન સમારંભનું આયોજન કરેલ, જેનું આયોજન સંસ્કાર ભવન કુકરવાડા કરવામાં આવેલ। ફૂલહારથી સ્વાગત પટેલ અરવિંદભાઈ અંબાલાલ કુકરવાડા, સાલથી સ્વાગત પટેલ પ્રભુદાસ ઈશ્વરદાસ કુકરવાડા, પટેલ જયંતિભાઈ એન, વાઇસ ચેરમેન વિજાપુર તાલુકા ખરીદ વેચાણ સંઘનો સન્માન ફુલહારથી પટેલ અમૃતભાઈ ઈશ્વરદાસ સોકડા અને સાલથી પટેલ બગાભાઈ રેવાભાઈ સોકડા। पटेल अमृतभाई के चेयरमैन थी एकता कोऑपरेटिव क्रेडिट सोसायटी लिमिटेड, जो एकता क्रेडिट कोऑपरेटिव सोसायटी ना स्थापक पण छे। सरलताथी लोकोने धिराण मळे एवो प्रयत्न करे छे। बधी कारोबारी भेगी थईने बहुत टूंका समयमां 9,000 सभासदोने धिराण मळे छे। ओछा સમાચાર જોવા માટે જોતા રહો એનડીપી ટુડે ન્યૂઝ, હંમેશા આપકે સાથ।